નમસ્કાર મિત્રો, શિયાળાની કડકડતી અને આહલાદક ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, તમે પણ એક્સરસાઇઝની શરૂઆત કરી દીધી હશે. મિત્રો, કોઈ પણ એક્સરસાઇઝ કે વર્કઆઉટ શરૂ કરતાં પહેલાં 5 થી 10 મિનિટ સુધી વોર્મઅપ એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે. અને તેમાં પણ મિત્રો, તમે જો નવા હોવ અને એક્સરસાઇઝ કે વર્કઆઉટની શરૂઆત કરવા માગતા હો તો 5 થી 10 મિનિટ સુધી વોર્મઅપ એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે. તો મિત્રો, ચાલો કરીએ વોર્મઅપ એક્સરસાઇઝ. કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કે હેવી વર્કઆઉટ શરૂ કરતાં પહેલાં આ પ્રમાણે સાદી અને સરળ વોર્મઅપ એક્સરસાઇઝ કરી લેવી ખૂબ જરૂરી છે, જેથી કરીને આગળની હેવી એક્સરસાઇઝ સારી રીતે કરી શકાય. મિત્રો, આ પ્રમાણેની વોર્મઅપ એક્સરસાઇઝ કરવાથી શરીરના બધા જ સાંધાઓ અને સ્નાયુઓમાં ફ્લેક્સિબિલિટી આવે છે, જેથી કરીને હેવી વર્કઆઉટ કરવામાં કોઈ તકલીફ પડતી નથી. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી સાદી અને સરળ માહિતી આપના સુધી પહોંચી શકે. તો મિત્રો, ખુશ રહો, તંદુરસ્ત રહો. જય માતાજી.